વિશ્વભરમાં હનુમાન જયંતિની ખૂબ જ સાદગીપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે। ત્યારે અમદાવાદના હાથીદળ સર્કલ પાસે આવેલા કષ્ટભંજન હનુમાનજી મહારાજને પણ આજે મારુતિ યજ્ઞ દ્વારા વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી હતી। આવો મંદિરના પૂજારી અને યજ્ઞના આચાર્યને પૂછીએ કે આજે શા કારણથી ખૂબ જ સાદગીપૂર્વક ઉજવણી થઈ હતી। કઈ રીતે ઉજવણી આપે છે? भगवान ने कोरोना में गणेशजन पूजी माटे एवं भाव श्रद्धा है। प्रतिवर्ष दर वर्षे अँ हनुमान जयंती यज्ञ पूजन थाय है। अंदर भगवान ने गजारूपण भगवान हाथ गणेश मंदिर में हाथ चढ़ावाना पूजा करवानी ध्वजा चढ़ावानी सागरથી ભગવાનની પૂજન કરવામાં આવે છે। જે કોરોના મહામારીને ધ્યાનમાં રાખી કોઈને બહુ ભેગા નથી કરતા। વિશ્વભરમાં કોરોનાની મહામારી દૂર થાય તે માટે દાદાને શું પ્રાર્થના કરવામાં આવી? દાદાને પ્રાર્થના કરી કે વિશ્વની અંદરમાંથી આ રોગ જે પ્રગટ થયો છે અને પ્રભુ તમે નાશ કરો અને દરેક ભક્તજનોની રક્ષા થાય એવી પ્રભુ કૃપા કરો એવા ભાવ શ્રદ્ધાતા યજ્ઞ કરવામાં આવે છે। બીજા એક મહારાજ વિશે તેઓને પૂછીશું, શું કહેશો મહારાજ? હનુમાન જયંતિ અને બીજી તરફ કોરોના કેવી રીતે આપણે પૂજા પાઠ કરવામાં આવ્યા? માતાજીના યજ્ઞમાં બજાર નામની આહુતિ આપવામાં આવી અને હવન અને સંકટમોચન હનુમાનજીના સ્વારમાં કરવામાં આવી। એક દર્શનાર્થી વિશે તેઓને પૂછીશું, દર વર્ષે હનુમાન જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી થતી હોય છે, પણ પહેલી વાર ખૂબ જ સાદગીપૂર્વક ઉજવણી થઈ રહી છે। શું કહેશો દાદા માટે? તો એટલું કહેવા માગું છું કે આ દુનિયામાં કોરોનાનો નાશ થાય અને સંકટમોચન હનુમાન દાદા કોરોનાનો હંમેશા માટે નાશ કરે એવી હું બજે મળીને પ્રાર્થના કરું છું। કોરોના સંકટનું નાશ થાય અને સંકટમોચન હનુમાનજી મહારાજ આપણે આ સંકટને હરી સમગ્ર વિશ્વને કોરોનાથી મુક્ત કરે તે માટે અમદાવાદના હાથીદળ સર્કલ પાસે આવેલા હનુમાનજી મંદિરમાં વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી છે। આ જોઈ શકો છો યજ્ઞની પૂર્ણાહુતિ પણ થઈ છે। મહારાજની સાથે ખૂબ જ મર્યાદિત લોકો આપણે આમાં ભાગ લઈ રહ્યા છે, દર્શન પણ કરી રહ્યા છે અને દાદાને પ્રાર્થના કરી રહ્યા છે કે હે દાદા, કોરોનાનું આવેલું આ સંકટ વિશ્વભરમાંથી દૂર થાય અને મહામારીનું શમન થાય અને સૌ કોઈ વિશ્વના નાગરિકો સ્વસ્થ બને, તંદુરસ્ત બને તે માટે સંકટમોચન હનુમાન દાદાને પ્રાર્થના કરી રહ્યા છે। અમદાવાદના હાથીદળ સર્કલ પાસે આવેલા શ્રી સંકટમોચન હનુમાન દાદાને પણ વિશેષ યજ્ઞ અને પૂજાપાઠ દ્વારા દાદાને ખૂબ જ આજીજીપૂર્વક પ્રાર્થના કરાઈ રહી છે કે કોરોનાના સંકટને તેઓ હરે અને સમગ્ર વિશ્વને કોરોના મુક્ત થાય। ત્યારે આપણે મંદિરના અગ્રણી અને પૂર્વ કોર્પોરેટર અતુલભાઈ આપણી સાથે છે, તેઓને જ પૂછીશું આજે શું કોવિડના ગાઈડલાઇનના પાલન સાથે હનુમાન દાદાનું યજ્ઞ યોજવામાં આવ્યો? શું કહેશો અતુલભાઈ, ખાસ કરીને કોરોના અને બીજી તરફ હનુમાન દાદાની જન્મજયંતિ? આજે હનુમાનજીનું ચૈતસુદ પૂનમ એટલે મંગળવાર બહુ શુભ સારો દિવસ કહેવાય। અમારા હનુમાનજી મંદિર સ્થાપના કરે 30 વર્ષ થયા અને મંગળવાર બી હતું એ દિવસે। આમ તો આ સંકટમોચન હનુમાનજીના મંદિરે વિજોલ વટવા જીઆઈડીસી ખાતે મોટો કાર્યક્રમ થાય છે કાયમ, આ રીતે અમારે જમતું હોય છે। પણ કોરોનાના કારણે, કોરોનાની ગાઈડલાઇનના આધારે અને કોરોનાની આ મહામારીના કારણે આ વખતે અમે હનુમાનજીનો યજ્ઞ કર્યો, મારુતિ યજ્ઞ, ધજા અર્પણ કરી, ભગવાનને થાળ ધરાયા અને કુલારથી એમનું પૂજન કરી અને કાર્યક્રમને પૂર્ણ કર્યો। નાના બાળકોને એવું સમજ આપ્યા અને આશ્રમનું વિતરણ કર્યું। બાકીનો કાર્યક્રમ બંધ રાખેલો હતો। ભગવાન હનુમાનજી મહારાજને પ્રાર્થના કરીએ કે આપણા દેશને આવી મહામારીમાંથી ઉગાડે એ વિનંતી કરીએ। હનુમાનજી મહારાજના બાળપણમાં જે ચમત્કારો હતા, જેમને રામનું કાર્ય કર્યું, એ ચમત્કારોને કહેતા એક મંત્ર યાદ આવે કે કોણ સો સંકટ મોર ગરીબ કો, જો તુમ સોને જાતે હે તારો, બેગી હરો હનુમાન મહાપ્રભુ, જો કોઈ સંકટ હોય અમારે, જે કંઈ સંકટ આપણો હોય ભગવાન હરે। એમાં કહેવાય કે નાશે રોગ હરે સબ પીડા, જબત નિરંતર હનુમંત વીરા, જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કે નાઈ, મનોજવમ મારુતુલ્ય વેગમ, જીતેન્દ્રિય બુદ્ધિમતા મધિષ્ઠમ, વાતાજવમ વાનરમુખમ, શ્રીરામ ઉત્તમ શરણ પ્રબુદ્ધિ। શ્રી શંકરમોચન હનુમાનજી મહારાજને પ્રાર્થના કરીએ કે આ જે હવન કર્યું અને ભગવાનને જે બન્યું એ આ બંધારણનું કાર્ય હતું કરવું પડે એટલે આ કાર્ય પૂર્ણ કર્યું। ભગવાન સૌને સાજા રાખે અને ભગવાન આવા જે રોગો આવ્યા છે મહામારીના, કોરોનાના, એમાં કંઈક ચમત્કાર કરી અને વહેલી તકે ઉગાડે। કારણ કે અમારે તો ભગવાનના બધા ભંડારા પણ બંધ રહ્યા છે। દરેક જગ્યાએ અંબાજીનું હોય, પાવાગઢનું હોય, ડાકોરનું હોય, બધા ભંડારા બંધ રહેશે। એટલે ભગવાનને વિનંતી કરું કે આ ભંડારા શરૂ થાય અને ફરી જે જીવન ચાલતું તેવું જીવન શરૂ થાય એવી પ્રાર્થના કરીએ।
જય રણછોડ, જય શ્રી રામ, જય હનુમાન. કળિયુગના હાજરા હજુર દેવ ગણાતા હનુમાન દાદાના આજે જન્મ જયંતિએ મંગળવારે જન્મેલા હનુમાનજી સમગ્ર વિશ્વનું મંગળ કરે અને કોરોનાનું શમન કરે એવી પ્રાર્થના સાથે સૌ કોઈ દાદાને આપણે આજેજી કરી રહ્યા છે. કેમેરામેન પ્રદીપ યાદવ સાથે હર્ષદ પટેલ, જાગૃત ગુજરાત, અમદાવાદ.